નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર જીઓમેટ્રિક કોઓર્ડિનેશનમાં આજનો આપણો ટોપિક છે સેક્શન ફોર્મ્યુલા. સેક્શન ફોર્મ્યુલા કઈ રીતના વર્ક કરે છે, એની ફોર્મ્યુલા અને એની પહેલાં તો થોડીક થિયરી છે એ આપણે સમજીએ. હવે આ મારો પહેલાં તો એક ફિગર છે, પહેલાં આપણે આ વસ્તુ જાણી લઈએ. એઝ સન ઇન ફિગર, ધ કોઓર્ડિનેટ્સ ઓફ પોઈન્ટ RXY dividing a line internally in the ratio of m1 colon m2 connecting the point pxy and qx2 y2 is given by. ને આ આપણા બે ફોર્મ્યુલા છે. તો પહેલા આપણે ફિગર જોઈએ. માની લો કે આ મારી એક ફિગર છે ને એમાં મારી લાઈન મને એક મળે છે આ રીતની, બરોબર. હવે એના હું ઇન્ટરનલી જોયા લખેલું છે ડિવાઇડિંગ અ લાઇન ઇન્ટરનલી, બરોબર. હું ઇન્ટરનલી એના ભાગ કરીને એની વેલ્યુ ફાઇન્ડ કરવું હું, બરોબર છે. આપણે સેક્શન ફોર્મ્યુલા કીધું. સેક્શન મીન્સ ભાગ કરવા એના, બરોબર. ઇન્ટરનલી ઇન ધ રેશિયો ઓફ m1 કોલન m2, એટલે મારી એક લાઈન મળી એના મેં બે ભાગ કરી નાખ્યા. એમાં પહેલા ભાગનું નામ આપ્યું m1 ને બીજા ભાગનું નામ આપ્યું m2. આ મારો p છે, આ q છે ને વચ્ચે હશે એ મારો r હશે, બરોબર. m1 colon m2 connecting the point p x1 y1 and q x2 y2 is given by. આ આપણો ફોર્મ્યુલા. હવે સેક્શન ફોર્મ્યુલામાં તમને આ રીતનું કંઈ આપેલું હોય તો એને ફાઇન્ડ કઈ રીતના કરવાનો, એનો ફોર્મ્યુલા છે x. પહેલા તો x ફાઇન્ડ કરવાનું. x is equal to m1 x1 plus m2 x1 ને નીચે આવશે ડિવાઇડેશનમાં m1 plus m2. એ જ રીતના y ફાઇન્ડ કરવાનો હોય તો m1 y2 plus m2 y2 અને ડિવાઇડેડ બાય m1 plus m2. મેઇન તમને આ જે ડાયાગ્રામ છે, ડાયાગ્રામ ઉપરથી આઈડિયા આવી ગયો કે આપણે સેક્શન ફોર્મ્યુલામાં કરવાનું છે શું. આના બે ભાગ કરી અને એના જે આરના જે એક્સ અને વાય જે છે એની વેલ્યુ ફાઇન્ડ કરવાનું થશે આ સેક્શન ફોર્મ્યુલાની મદદથી. હવે અહીંયા તમને કીધું છે ડિવાઇડિંગ અ લાઇન ઇન્ટરનલી. હવે ઇન્ટરનલની જગ્યાએ એક્સટર્નલ તમને કીધું હોય, બરોબર, કે ભાઈ તમે જો ઇન્ટરનલ કીધું હોય તમને તો આ ફોર્મ્યુલા લાગુ પડશે. એક્સટર્નલ કીધું હોય તો ફોર્મ્યુલા છે એ આપણો થોડોક ચેન્જ થશે. બરોબર. તો આપણે કઈ રીતના ફાઇન્ડ કરવાનો આ x અને આ y, બરોબર. તો એના માટે m1 x2 માઇનસ, બરોબર, ઓલામાં પ્લસ આવતું હતું ઇન્ટરનલમાં, એક્સટર્નલ આવશે તો વેલ્યુ છે એ માઇનસ થઈ જશે m2 અને x1 અને નીચે m1 માઇનસ m2. એ જ રીતના y ની અંદર m1 y2 માઇનસ m2 y1 m1 માઇનસ m2. બે ફોર્મ્યુલા છે, યાદ રાખશો. એટલે સેક્શન ફોર્મ્યુલા છે એ તમને 100% ગેરંટીની સાથે આવડી જશે. આપણે આગળ એક એક્ઝામ્પલ પણ જોશું જેથી તમને આઈડિયા આવે કે એનું કાઉન્ટિંગ છે એ કઈ રીતના થાય. ત્યારબાદ આપણે એક એક્ઝામ્પલ જોઈએ. આ મારી રકમ લખેલી છે, ફાઇન્ડ ધ કોઓર્ડિનેટ ઓફ ધ પોઈન્ટ which divided the point. આપણા પોઈન્ટ આપેલા છે a અને b, -7 and 4, b માં આપેલા છે 8 and 9. ઇન્ટરનલી ઇન ધ રેશિયો, બરોબર. અહીંયા તમને ચોખ્ખું કહી દીધું છે ઇન્ટરનલી, અને રેશિયો આપી દો છે 2:3, બરોબર. પહેલાં તો આપણે રકમ છે, જે રકમ આપણી આપેલી છે એમાંથી આપણે આપણી જે ન્યુમેરિકલ વેલ્યુ છે એને બહાર કાઢીએ. અને એ આપેલો છે આપણો કેટલો, -7 and 4. બી કેટલો આપેલો છે તો કે 8 and 9. આ 2:3 છે એ આપણા થશે m1 અને m2. એટલે m1 કેટલો થશે 2 અને m2 કેટલો થશે 3, બરોબર. હવે આપણે ફાઇન્ડ કરવાના x1 x2 y1 અને y2, બરોબર. એટલે x1 અને x2 આપણા થશે, અહીંયા લખું છું, બરોબર. x1 થશે આપણા -7, x2 આપણા થશે તો કે 8. એ જ રીતના y1 થશે 4 અને y2 આપણો થશે 9, બરોબર છે.
આપણે રકમ છે એ આખી અલગ કરી, જોવો અહીંયા x1 x2 y1 y2 m1 અને m2. હવે પછીની આગળની વસ્તુ તમારે રકમમાં શું જોવાની, તો કે ઇન્ટરનલી. એટલે ઇન્ટરનલની ફોર્મ્યુલા આપણી શું લાગશે, x અને y માટે. તો પહેલાં તો x માટે લખીએ, x ઇઝ ઇક્વલ ટુ m1 x1 પ્લસ m2 x1. ઓકે સોરી, m1 x2 ને m1 પ્લસ m2. એ જ રીતના y ની ફોર્મ્યુલા આપણે લખીએ, y ઇઝ ઇક્વલ ટુ m1 y2 પ્લસ m1 y1 m1 પ્લસ m2. બરોબર, m1 પ્લસ m2 આપણે ઉપર ગણી લઈએ, તો કે m1 પ્લસ m2 2 પ્લસ 3, એટલે એનો આન્સર એ ડાયરેક્ટ પછી આપણે 5 જ મૂકી દઈશું. હવે આ પ્રમાણેની વેલ્યુ મૂકીએ. પહેલાં તો m1 આપણે કેટલો આપેલો છે, તો કે 2. બરોબર, અહીંયા 2 અને x2 આપણે આપેલો છે 8. એ જ રીતના m2 આપણે આપેલો છે 3, x1 આપણે આપેલો છે -7 અને m1 પ્લસ m2 થઈ જશે 5. બરોબર, 8 ઇન્ટુ 2, તો 8 દુ આપણા કેટલા થશે, 16. બરોબર, 7 તેરી 21, પણ 21 કેવા અહીંયા માઇનસ છે. બરોબર, એટલે માઇનસ પ્લસ માઇનસ એટલે -21. અહીંયા આવી જશે કાઉન્ટ્સની અંદર -21. બરોબર, એ જ રીતના આપણે અહીંયા જોઈએ વાયમાં m1 કેટલો આપેલો છે 2, y2 આપણે કેટલો આપેલો છે 9, m1 આપણે કેટલો આપેલો છે, ઓકે સોરી m2 આપણે આપેલો છે 3 અને y1 આપણે આપેલો છે 4 ડિવાઇડેડ બાય 5. બરોબર, આ મળ્યો 9 દુ તો કે 18. અહીંયા 18 કરી નાખીએ આપણે, અને 4 તેરી 12. બરોબર, હવે આપણે આના જે કંઈ ઓપરેશન છે 16 માઇનસ 21, એટલે અહીંયા મળશે તમને -5 ડિવાઇડેડ બાય 5. એટલે આપણો x કેટલો મળ્યો, -1. બરોબર, એ જ રીતના 18 પ્લસ 12 તો કે 30 ડિવાઇડેડ બાય 5, તો આવશે તમારો આન્સર 6. એટલે આપણો જે ફાઇન્ડ કરવાનો છે પોઈન્ટ, એ પોઈન્ટનો આન્સર આપણો શું આવશે, rxy ઇઝ ઇક્વલ ટુ -1 and 6. આ આપણો ફાઇનલ આન્સર થયો. બેઝિકલી આ ફોર્મ્યુલા જો હજી ન ખબર પડી તો ફોર્મ્યુલા હું હજી એકવાર છે એ લખું, એટલે તમને આઈડિયા આવી જાય કે કઈ રીતના આ વસ્તુ છે એ કામ કરે છે. બરોબર, એક તો આવશે ઇન્ટરનલ, બીજું આવશે તમારું એક્સટર્નલ. બરોબર, એમાં આવશે x, બરોબર m1, બરોબર m1 અને m2 બે આપેલા હશે, એટલે ડિવાઇડેડ બાય m1 પ્લસ m2 થશે. બરોબર, m1 હોય તો એની સાથે હશે x2, વચ્ચે આવશે પ્લસ, m2 હશે તો એની સાથે હશે x1. બરોબર, બે એક એવી રીતના ભેગા નહીં થાય. એ જ રીતના y, m1 પેલા નીચે મૂકી દઈએ, m1 પ્લસ m2, m1 સાથે હશે y2 અને m2 સાથે હશે y1. બરોબર છે, આ બેઝિક આપણા બે ફોર્મ્યુલા થયા. જો તમારે ઇન્ટરનલી કાર્યક્રમ હશે તો આ રીતના પ્રોગ્રામ છે એ કરવાના થશે, કાઉન્ટિંગ થશે. એ જ રીતના એક્સટર્નલ, તો એક્સટર્નલમાં x અને y. બરોબર, એક્સટર્નલ તમને કીધું હોય તો અહીંયા નીચે ખાલી આવી જશે m1 માઇનસ m2.
એ તમને તમારી રકમની અંદર કઈ જ દીધું હોય છે. ન કીધું હોય તો બાય ડિફોલ્ટ આપણે લેવાનું થશે ઇન્ટરનલ. એટલે M1 એની સાથે આવશે x2 માઇનસ M2 M2 x1. એ જ રીતના y આવશે નીચે M1 માઇનસ M2. અહીંયા લઈએ M1 y2 માઇનસ M2 y1. બરાબર. આ રીતના આટલા ફોર્મ્યુલા છે એ તમારે સેક્શન ફોર્મ્યુલાની અંદર યાદ રાખવાના થશે. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.